પહેલી વખતથી જ રિઝલ્ટ મને સરસ મળ્યું, એટલે આ બીજી વાર મારો અનુભવ છે, પણ મને બહુ સરસ રિઝલ્ટ મળેલું છે. આપણી સાથે અત્યારે ભાવિકા માતાજી છે, જેમને સર્વાઇકલ સ્પોન્ડિલાઇટિસ એટલે કે ગાદી દબાતી હતી અને એને મગજમાં માથામાં ખૂબ દુખાવો થતો. તો આપણે માતાજીને પૂછીએ, માતાજી આપ ક્યાંથી આવો છો અને આપણે શું તકલીફ હતી? હું રાજકોટથી આવું છું અને મને માથામાં સતત દુખાવો રહેતો, આ મગજના ભાગમાં ધીમો ધીમો સતત દુખાવો રહેતો. એની હિસાબે આમ સહન જ ન થતું. દવા લીધી પણ તોય કઈ ફેર ન પડ્યો. પછી જસ્ટ મોબાઈલમાં ઇન્સ્ટામાંથી જોઈને હું અહીંયા ભાવનગર આવેલી છું. તો મને પહેલી વખતથી જ રિઝલ્ટ મને સરસ મળ્યું, એટલે આ બીજી વાર મારો અનુભવ છે, પણ મને બહુ સરસ રિઝલ્ટ મળેલું છે. તમને આમ દુખાવો ને એવું બધું પહેલા કેટલા સમયથી હતું? મારા 7-8 મહિના ઉપર થઈ ગયું હતું, સતત દુખાવો હતો. અને દવા લ્યો તો તો ફેર પડતો, પછી છોડી દઈ તો પાછું હતું એની પ્રોબ્લેમ રહેતી. બીજી વારમાં તો મને સાવ રિલેક્સ થઈ ગયું છે. સરસ. તો હવે કઈ તકલીફ થાય છે મગજમાં? હવે તો કઈ થતું નથી, એવી કઈ પ્રોબ્લેમ્સ નથી થતી મને. અહીંયા આવ્યા પછી મને એટલું બધું કઈ થતું નથી. સરસ. લ્યો તો આ વિડિયો YouTube માં મૂકી શકીએ? હા, મૂકી. તમે શું કહેવા માંગશો? ના, જો અહીંયા ડોક્ટર દર્શન સાહેબનું કામ બહુ જ સારું છે અને રિઝલ્ટ 100% મળે છે. અને અહીંયા આવવાથી લાભ જ છે આપણા માટે શરીરને, અને સરસ કામ સારું છે. બધાને અહીંયા આવવા નમ્ર વિનંતી છે. થેન્ક યુ. આભાર સર તમારો. મારે 7-8 મહિના થઈ ગયા દુખતું હતું. દવા કેવું કઈ પહેલા લેતા? ના, પહેલા લીધી પણ કઈ ફેર ન પડ્યો દવાથી. આ બધી જો અહીંયા દુખતું જો. હા, અત્યારે તો હાવ રેડી થઈ ગયું. કેટલી વાર આવ્યા તમે? આ બીજી વાર મારે છે. હાલો, ઊંડો શ્વાસ લ્યો ને. ઊંડો શ્વાસ લો, છોડો. ઓકે, બહુ સુંદર. પુશ. ઓકે, છોડો. ઓકે, ઓકે, ઓકે. હજી ઓકે, ઓકે. Good. Wow. मस्त कटा बोल.